गुड आफ्टरनून विद्यार्थी मित्रों, आज આપણે વાત કરશે કોમ્પ્યુટર સેમ 3 માં તો સ્ક્રિપ્ટિંગ લેંગ્વેજ પાયથોન કરીને સબ્જેક્ટ છે કોમ્પ્યુટર બ્રાન્ચ માટે ઇમ્પોર્ટન્ટ સબ્જેક્ટ છે. બરાબર. તો બધા મિત્રોએ આમાં આપેલા બધા પ્રશ્નો છે GTU એક્ઝામ તમે આપવા જાઓ વરવાની પહેલાં પ્રિપેર કરીને જવાના રહેશે. ફ્રી ઓફમાં છે, કોઈ ચાર્જ નથી, એટલે એ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની રહેશે. સેમ 1-2 માં મેથ્સમાં અને ઇંગ્લિશમાં જે લોકોને GT બેકલોગ આવી એના માટે વિડીયો લેક્ચર વગેરે ઘણું બધું પ્લેલિસ્ટમાં ચાલુ કરેલ છે મિત્રો. તેમાં જઈને તમે તમારી તૈયારી ચાલુ કરી દેજો. અહીંયા આપણે વાત કરી સેમ 3 કોમ્પ્યુટરમાં, તો આ પાયથોનનો સબ્જેક્ટ છે. એવી રીતના તમને તમારા બધા સબ્જેક્ટ છે, બરાબર છે, એને તમને IMP છે એ યુટ્યુબ ઉપર અપલોડ થઈ જશે. અને વોટ્સએપ ગ્રુપમાં જોઈન્ટ થવાનું બાકી હોય તો નીચે લિંક આપેલ છે ડિસ્ક્રિપ્શનમાં, એમાંથી જઈ તમારા સેમેસ્ટર વાઇઝ તમે તમારી રીતે લિંકમાં જોઈન્ટ થઈ જાવ, જેથી કરીને કોઈ પણ નવું મટીરિયલ હોય તો અમે સીધું મોકલતા હોઈએ છીએ, તમે સીધો લાભ લઈ શકો. આવી રીતના બધા સબ્જેક્ટના બધી બ્રાન્ચના વિડીયો છે એ અમે બનાવતા હોઈએ છીએ. બરાબર. સેમ 1 છે, સેમ 2 છે, બરાબર છે. તમે બને ત્યાં લાગે એટલું લાભ તમે લઈ શકો છો. કંઈ પણ ના સમજાય તો ઇન્સ્ટાગ્રામ છે એકાઉન્ટ વગેરે, ટેલિગ્રામ છે, એમાં જોઈન્ટ થઈ જાઓ. એમાં પણ તમે તમારો ડાઉટ પૂછી શકો છો. બને ત્યાં લાગે વહેલી અને તકે તમારું સોલ્યુશન કરી આપવામાં આવશે મિત્રો. બરાબર. તો દિવાળીની વેકેશન કે કોઈ પણ રજા મળતી હોય તો આપણે એનો બેનિફિટ લેવો જોઈએ અને એટલીસ્ટ રીડિંગ ચાલુ કરી દેવું જોઈએ, જેથી કરીને આપણે આરામથી પાસ થઈ જઈએ. કોઈ આર્ટ્સ સબ્જેક્ટ છે તો એમાં આપણે પાસિંગ લઈ આવી, અને કોઈ સહેલો છે કે આપણો ફેવરિટ સબ્જેક્ટ છે તો એમાં આપણે શું કરશું કે સારા માર્ક્સ સ્કોર કરશું. અને બીજું જ વોટ્સઅપમાં GTU ગ્રુપ કરીને એક લિંક છે, એમાં પણ જોઈન્ટ થઈ જાવ. કોઈ પણ રેગ્યુલર ઇન્ફોર્મેશન GTUની આવે તો તમે સીધો લાભ તમે પણ લઈ શકો. બરાબર. બીજું કંઈ તમને ના સમજાય, ડાઉટ ક્વેરી હોય તો મને પર્સનલી પૂછી શકો છો. ઓકે, થેન્ક યુ, બાય બાય.